आपનું સ્વાગત છે યુથ એજ્યુકેશનના એજ્યુકેશનલ વિડીયોમાં, જેમાં આપણે ધોરણ 12 કોમર્સમાં એસપી વિષયમાં જે પહેલો પાઠ છે શેર બહાર પાડવા, એની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આજે જોવાના છે શેર વહેંચણી અંગેના કાયદેસરના નિયંત્રણો કે કાયદાકીય જોગવાનો. તો મિત્રો આપણને ખબર છે કંપની ધારો 2013 છે અને સેબી એક્ટ 1992 છે. તો એ પ્રમાણે કંપની જ્યારે પણ શેરની વહેંચણી કરે તો શેરની વહેંચણી કરતી વખતે કયા કયા કાયદાકીય નિયંત્રણો કે જોગવાઈઓ લાગુ પડે છે. તો ટોટલ 14 પ્રકારની જોગવાઈઓ કે નિયંત્રણો લાગુ પડે છે, જેનું ધ્યાન, જેનો અમલ કંપનીએ છે શેરની વહેંચણી કરતી વખતે રાખવું જોઈએ. એ ખાસ સમજી લઈએ. સૌથી પહેલું નિયંત્રણ છે કે કંપની છે ક્યારેય પણ જાહેર ભરણા છે વટાવથી શેર બહાર પાડી શકે નહીં. આ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત કે શેર વહેંચણી કરતી વખતે વટાવથી શેર બહાર પાડી ન શકાય. બીજું કે છૂટક રોકાણકારો હોય, આપણે જોયું હતું કે શેરનું જ્યારે વર્ગીકરણ થાય, શેર અરજીનું વર્ગીકરણ, તે 4 પ્રકાર પાડવામાં આવે છે: છૂટક, બિન સંસ્થાકીય, સંસ્થાકીય અને કંપનીના કર્મચારીઓ. એમાં જે પહેલો વર્ગ છે છૂટક રોકાણકારો, એના માટે કંપનીએ ફરજિયાત ઓછામાં ઓછા કુલ જે શેર અરજી છે, કુલ જે શેરની સંખ્યા છે એના ઓછામાં ઓછા 10% શેર આ છૂટક રોકાણકારો માટે રાખવા ફરજિયાત છે. બીજું કે જેટલા એના પછીનો ત્રીજો મુદ્દો, જેટલા રોકાણકારો કંપનીને અરજી કરે શેર માટે, એ બધી અરજી છે બેંકમાં આસબા પદ્ધતિ દ્વારા જ થવી જોઈએ. એ સ્પષ્ટ ઉલ્લેખ છે 2013 પ્રમાણે, કંપની ધારા પ્રમાણે, કે આસબા પદ્ધતિ દ્વારા છે શેર અરજીની પ્રોસેસ થવી જોઈએ. માટે શેર અરજી પણ આસબા પદ્ધતિ પ્રમાણે જ કંપનીને કે બેંકને, કંપનીની જે બેંકમાં ખાતું હોય એ બેંકમાં આસબા પદ્ધતિ પ્રમાણે થવું જોઈએ. ચોથું છે અરજી સ્વીકારવાની પ્રક્રિયા, શેર અરજીની વહેંચણી કરવાની પ્રક્રિયા અને શેર અરજીની નોંધણી છે અથવા તો શેરની નોંધણી માન્ય શેર બજારમાં કરવાની પ્રક્રિયા. તો આ ત્રણે પ્રક્રિયા છે એ વધુમાં વધુ 10 દિવસમાં પૂરી થઈ જવી જોઈએ. જો 10 દિવસમાં પૂરી ન થાય તો પછીથી માન્ય શેર બજારમાં એનું ખરીદ વેચાણ થઈ શકે. પણ અહીંયા જો આપણે ફટાફટ વિધિ પતાવી હોય તો અરજી સ્વીકારવાની પ્રક્રિયા, શેર અરજીની વહેંચણી અને શેરની નોંધણી, આ ત્રણે પ્રક્રિયા છે 10 દિવસમાં છે પૂરી કરવી જ જોઈએ. એના પછી પાંચમી જોગવાઈ છે કે જે તે અરજદારનું ડીમેટ ખાતું અહીંયા હોવું ફરજિયાત છે. જે અરજદાર કંપનીને શેરની અરજી કરે છે એનું ડીમેટ એકાઉન્ટ હોવું ફરજિયાત છે. કેમ? કારણ કે તો પછી જે અરજદારને શેરની અરજીમાં શેર મળે એ મળેલ શેર એના ડીમેટ ખાતામાં જમા કરાવી શકાય માટે. બીજું કે જો કોઈ પણ કંપનીએ શેરની વહેંચણી કરવી હોય તો જેટલા શેર એને બહાર પાડ્યા હોય એની 90% રકમ, એટલે જેટલા શેર બહાર પાડ્યા એ શેર અરજીની ઓછામાં ઓછી 90% રકમ 120 દિવસમાં, એટલે કે 4 મહિનામાં છે એને પરત છે એ ભરીને મળવી જોઈએ. જો શેર અરજીની 90% રકમ છે એ કંપનીને ન મળે તો કંપની છે શેર વહેંચણીની કે શેર અરજીની કે શેર મંજૂરીની પ્રક્રિયા શરૂ કરી શકે નહીં. એટલે જેટલા શેર એને બહાર પાડ્યા એમાં છે એની 90% અરજીઓ, ઓછામાં ઓછી 90% રકમ, એટલે કે આપણી ભાષામાં કહીએ તો લઘુત્તમ ભરણું, જે 90% રકમ મળવી જોઈએ, નહીતર શેર વહેંચણી ન કરી શકાય. આગળ છે સેબીના નિયમો જો કોઈ કંપનીને લાગુ પડતા હોય, એટલે કોઈ કંપની છે સેબીના નિયમો અનુસાર છે કામ કરતી હોય ધારાધોરણ પ્રમાણે, તો એના શેર એને બુક બિલ્ડિંગથી જ બહાર પાડી શકાય. એવી વિશિષ્ટ કંપની હોય કે જેને સેબીના વિશિષ્ટ નિયમો લાગુ પડતા હોય, એવી કંપનીઓ જ્યારે શેર બહાર પાડે તો એ છે બુક બિલ્ડિંગથી જ શેર બહાર પાડી શકે. બુક બિલ્ડિંગ એટલે એવી પ્રક્રિયા કે જેની અંદર અગાઉથી કંપની છે શેરના ભાવ નક્કી એને ન કર્યા હોય, શેરના ઓછામાં ઓછા ભાવ અને વધુ ભાવ જ નક્કી હોય, પછી શેર અરજદારો છે ઊંચામાં ઊંચા શેરના ભાવની બોલી લગાવે અને શેરની કિંમત પછીથી નક્કી થાય છે. તો આ પ્રોસેસ એટલે બુક બિલ્ડિંગ, કે જેમાં શેરના ભાવ અગાઉથી નક્કી હોતા નથી. તો એણે છે શેરના બુક બિલ્ડિંગથી જ શેર બહાર સેબીના નિયમ પ્રમાણે બહાર પાડી શકે છે, વિશિષ્ટ કંપની હોય તો જ. બાકી સામાન્ય પ્રક્રિયા આસબા પદ્ધતિથી પ્રમાણે થઈ શકે. બીજું ખાસ કે જો શેરની કિંમત શેર બહાર પાડ્યા પહેલા અગાઉથી જ નક્કી કરેલી હોય તો વિજ્ઞાપન પત્ર, અને શેરની રકમ અગાઉથી નક્કી ન કરી હોય, એટલે કે શેર છે બુક બિલ્ડિંગથી બહાર પાડ્યા હોય તો રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ નામનો દસ્તાવેજ, આ બંને દસ્તાવેજ છે અગાઉથી જ સેબી પાસે મંજૂર કરાવવા જોઈએ. એટલે શું છે, અગાઉથી જો નક્કી કરેલા હોય શેરના ભાવ, તો એ ભાવ દર્શાવતું પત્રક એટલે વિજ્ઞાપન પત્ર, એની મંજૂરી પણ સેબી પાસે શેર બહાર પાડ્યા પહેલા લેવી જોઈએ. અને જો શેરની રકમ અગાઉથી નિશ્ચિત ન હોય તો રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ નામનો જે દસ્તાવેજ છે એ બંને દસ્તાવેજ સેબી પાસે અગાઉથી મંજૂર કરાવવા જોઈએ. એના પછી નવમી જોગવાઈ છે કે અરજી સાથે, માની લો કે જેટલી શેર અરજી કંપની છે બહાર પાડે છે એ શેર અરજી સાથે દાર્શનિક કિંમતના, એટલે શેરની દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા 5% રકમ છે અરજી સાથે મંગાવી જોઈએ. એટલે કોઈ પણ કંપનીએ ધ્યાનમાં રાખવાની બાબત આ જ છે મુખ્ય, કે શેરની જેટલી કિંમત હોય, મૂળ કિંમત એટલે કે દાર્શનિક કિંમત,
એની ઓછામાં ઓછી 5% રકમ શેર અરજી સાથે મંગાવવી ફરજિયાત છે. પછીની જોગવાઈ કે જેટલા શેર છે કંપની બહાર પાડે તો એ શેરની નોંધણી કંપનીએ હંમેશા માન્ય શેર બજારમાં કરાવવી જોઈએ. 11મી જોગવાઈ છે કે ફાળવેલ શેર એટલે જેટલા શેર હોલ્ડરોને શેર ફાળવા અથવા તો શેર અરજદારોને શેર ફાળવા એ ફાળવેલ શેર એમના ડીમેટ ખાતામાં જમા કરવા માટે ડિપોઝિટરી સાથે સમજૂતી કરવી જોઈએ. હવે ડિપોઝિટરી એટલે કોણ? તો કે ડિપોઝિટરી એટલે શેર અરજદારોને કે અન્ય વ્યક્તિ સંસ્થાઓને ડીમેટ ખાતું ખોલી આપતી સંસ્થા. આ જે સંસ્થા છે એની સાથે કંપનીએ સમજૂતી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં જે અરજદારોને શેર ફાળવવામાં આવ્યા હોય એ ફાળવેલ શેર જે તે અરજદારોના ડીમેટ ખાતામાં જમા કરાવી શકાય. તો એની સાથે અગાઉથી સમજૂતી કરવી જોઈએ. આગળનું છે કે વિજ્ઞાપન પત્રમાં લઘુત્તમ ભરણાનો ઉલ્લેખ અને એનાથી શું અસર થશે શેર અરજદારોને એનું ખાસ જાણ વિજ્ઞાપન પત્રમાં થવી જોઈએ, તો જ વિજ્ઞાપન પત્ર માન્ય ગણાશે. એટલે વિજ્ઞાપન પત્રમાં લઘુત્તમ ભરણાનો ઉલ્લેખ એટલે શું કે લઘુત્તમ ભરણાનો સમય કેટલો રહેશે, ઓછામાં ઓછી જે 90% રકમ છે 90% રકમ કેટલી છે અને એનાથી શેર અરજદારોને કે કંપનીને કે શેર હોલ્ડરોને કે શેરને શું અસર થશે એ ખાસ કંપનીએ જણાવવું જોઈએ. બીજું ખાસ કે કંપનીની લઘુત્તમ નેટવર્થ છે, ઓછામાં ઓછી સંપત્તિ છે નેટવર્થ, એ સેબીના ધારા ધોરણ પ્રમાણે જ હોવી જોઈએ, એના કરતાં વધારે કે ઓછી ન હોવી જોઈએ. અને છેલ્લું અને 14મું લોક ઇન પીરિયડ. તો લોક ઇન પીરિયડ એટલે શું કે ઘણી વખત શું થાય કે કંપનીના શેર એ કંપનીના પોતે જે સ્થાપકો એટલે કે જે માલિકો છે એ જ ખરીદી લે. તો એ ખરીદી લે તો એના માટે જે વિશિષ્ટ જોગવાઈ છે ને લોક ઇન પીરિયડ કહેવાય. હવે લોક ઇન પીરિયડ એટલે શું ખાસ સમજવા જેવું છે કે જેટલા શેર કંપનીના પોતાના સ્થાપકોએ ખરીદ્યા હોય તો સેબીએ નક્કી કરેલા સમય સુધી સ્થાપકો આ ખરીદેલા શેર વેચી ન શકે ને તો એ સમયને લોક ઇન પીરિયડ કહેવાય. એટલે જેટલા સ્થાપકોએ પોતાની કંપનીના શેર ખરીદ્યા હોય પણ ખરીદ્યા પછી જ્યાં સુધી સેબી પરમિશન ન આપે ત્યાં સુધી સ્થાપકો આ શેરને વેચી ન શકે. તો જેટલા સમયગાળા સુધી શેર છે એ સ્થાપકો વેચી ન શકે એ સમયગાળાને લોક ઇન પીરિયડ કહેવાય. એટલે એટલા પીરિયડ માટે એટલા સમય માટે શેર લોક થઈ જાય અને સ્થાપકો એટલા સમય સુધી કંપનીના શેર છે એ વેચી શકે નહીં. તો કોઈ પણ કંપનીએ શેર વેચણી કરતી વખતે શેર વેચણીની વિધિ કરતી વખતે આ કાયદેસરના નિયંત્રણો કે જોગવાઈનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો આજના વિડીયોમાં આપણે શેર વેચણીની વિધિની અંગેની કાયદાકીય નિયંત્રણો અને જોગવાઈઓની ચર્ચા કરી. આવતા વિડીયોમાં આપણે પાઠના આગળના જે મુદ્દા છે એની ચર્ચા કરવાના છીએ, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપને ઉપલબ્ધ હશે. તો મિત્રો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.